હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો આજે આપણે બનાવવાના છે કોબી અને બટેકાનું શાક, જે સૌને પસંદ હોય છે. આપણે રેગ્યુલરલી કોબી અને બટેકા બેમાંથી એક તો ખાતા જ હોઈએ છીએ, પણ ઘણીવાર આપણે બેને મિક્સ કરીને પણ બનાવતા હોય છે. તો આજે હું તમને બતાડીશ કે કેવી રીતે બનાવીશું કોબી અને બટેકાનું શાક. તો મિત્રો તમે આ કોબી છે એ જોઈ શકો છો, સારી એવી થઈ ગઈ છે, પણ થોડીક ક્યારેક ક્યારેક ગરમી વચમાં વધારે પડતી તેના કારણે થોડો બગાડ બી આવ્યો છે, અને અમે દવા નથી છાંટતા એના કારણે થોડાના ઉપર અટેક પણ થઈ ગયો છે. પણ આપણે આ કોબી છે એ સારી દેખાય છે તો હું આ તોડી લઈશ. મિત્રો આ જે કોબી હોય છે એના આપણે જે બીજા પાંદડા હોય છે આવી રીતે દૂર કરવાના હોય છે, અને પછી બીજા પાંદડા આવી રીતે દૂર કરી અને નીચે હું ચાકાની મદદથી ખાલી આમ જરાક અડાડીશથી ફેરી તૂટી જશે. જુઓ તમે, ખૂબ જ સરળ છે કોબીને ઉપાડવી. તો મિત્રો હંમેશાની માફક આપણે આપણી રસોઈની શરૂઆત ચૂલો પ્રગટાવીને કરીશું. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો સવારના 9 વાગી ગયા છે, તેમ છતાં બી આજે ખરાબ લાઇટ છે અને ધુમ્મસના કારણે વાતાવરણ એકદમ ધૂંધળું દેખાઈ રહ્યું છે. અને હવે શિયાળો જો કે એન્ડ થવા આવી રહ્યો છે. આજે છે 20 ફેબ્રુઆરી. તેમ છતાં બી તમે જુઓ હજી અહીંયા ઠંડી તો સારી એવી પડે છે ખીજડીયામાં, અને આજે તો ખૂબ જ ધુમ્મસનો માહોલ છે. મિત્રો તમે આ જે સુકાયેલું જોવો છો એ બટેકાના ઝાડવા છે, સુકાઈ ગયા છે અને પાક બી સારો એવો વળી ગયો છે. તો હું તમને બતાડીશ કે આપણે બટેટા કેવી રીતે ઉપાડશું. આ જો આવી રીતે વેલા ટાઈપનું જ હોય છે, પણ હવે આ સુકાઈ ગયું છે. આપણે હવે આ માટી પહેલાં ઉપરથી આમ દૂર કરવાની રહે છે, અને બટેકા હોય આવી રીતે સાવ એમણામ ફ્રીજ પડ્યા હોય છે. આમાં કોઈ મૂળિયા બહુ ચોટેલા હોતા નથી. તમે જુઓ આવી રીતે બહુ જ આછા મૂળિયા હોય છે, એ જ ચોટેલા હોય છે. તો આપણે થોડા બટેકા કાઢી લઈએ. મિત્રો એક છોડ છે એમાંથી તમે જોજો કેટલા બટેકા નીકળે છે, અને બટેકાનું ઉત્પાદન સારું આવે છે, પણ ખાલી ભાવ નથી મળતો, એ જ ખેડૂત માટે પ્રોબ્લેમ હોય છે. એના કારણે બટેકા બહુ ઓછા લોકો વાવે છે. તમે જુઓ આ જમ્બો બટેકું નીકળ્યું, ખૂબ જ સારી એવી સાઇઝનું છે આ, અને આ નાના બટેકા બી છે સાથે નીકળતા હોય છે. હજી આપણે ટ્રાય કરીએ જેવી નીકળીએ તો. બસ મિત્રો આટલા નીકળ્યા એક છોડવામાંથી. આ સાવ નાનો છોડ હતો, તમે જોઈ શકો છો, એમાંથી આટલા બટેકા નીકળ્યા છે. તો મિત્રો આપણે જે કોબી બટેકાનું શાક છે એના માટે આપણે પ્રમાણ એવું રાખીશું. તમે જો અડધું રાખવું હોય તો બી રાખી શકો છો, પણ હું ટ્રાય કરીશ કે આપણે 60થી 65% જેટલી કોબી અને 40થી 35% જેટલા બટેકા આપણે વાપરીએ. તો સૌપ્રથમ હું બટેકાની છાલ ઉતારી લઈશ, અને પછી આપણે એને સમારી લઈશું. આ બટેટા ખૂબ જ સારા એટલા માટે છે મિત્રો કે આ બટેટા છે એ ગળ્યા નથી, એટલે ગળાશનું પ્રમાણ આમાં ખૂબ જ ઓછું છે. એટલે આપણે જ્યારે આનું શાક ને બધું બનાવી વસ્તુ, ત્યારે એ ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હોય છે આ પ્રકારના બટેટાથી. જો મીઠાશવાળા બટેટા હોય તો ખાવાનું એટલું ટેસ્ટી નથી બનતું હોતું. તો મિત્રો જે બટેટું છે આજે આપણે થોડું પાતળું કાપીશું, જે રેગ્યુલર આપણે બટેકાના શાકમાં કાપતા હોય એના કરતાં. તો એના કારણે શું થશે, કારણ કે કોબીને ચડવામાં બહુ વાર નથી લાગતી, એટલા માટે આપણે આને આમ ચિપ્સની જેમ કાપીશું, કે જેથી આને બી ચડવામાં બહુ વાર ન લાગે, એ આપણે ધ્યાન રાખશું. તો આપણું શાક છે એ પાકવામાં એક સમાન રહેશે, નહીં તો પાકવામાં થોડો પ્રોબ્લેમ આવી શકે છે. તો મિત્રો આપણા બટેટા છે એ કપાઈ ગયા છે ને હવે આપણે આને પાણીમાં રાખી દઈશું. બટેકાનું જ્યારે મિત્રો આપણે શાક કરતા હોય ત્યારે હંમેશા એને પાણીમાં રાખો, અને વઘારવા ટાણે બી બટેટાના તમારા ફોડવા છે એ ભીના હોય, જેથી વઘાર સારો બેસે. તો આવી રીતે પાણીમાં રાખી દઈએ, જેથી કરીને સ્ટાર્ચ નીકળી જાય અને એમાં તુરાશ હોય એનું પ્રમાણ બી ઓછું થઈ જાય. તો મિત્રો હવે જે મારું માટીનું વાસણ છે, જેને પાટિયું કહેવાય છે, એમાં હું થોડું તેલ ગરમ કરીશ આપણા શાક માટે. મિત્રો જે મારું લાકડાનું મસાલિયું છે, વુડન સ્પાઇસ બોક્સ, એની લિંક હું તમને આપી દઈશ. એમેઝોનમાંથી મેં લીધું છે, તમારે બી લેવું હોય તો એની લિંક બી હું ડિસ્ક્રિપ્શનમાં નીચે આપી દઈશ, જેથી કરીને તમારે લેવું હોય તો લઈ શકો. હવે મિત્રો આપણું તેલ આવી ગયું છે, તો એમાં સૌપ્રથમ આપણે 1 નાની ચમચી જેટલી રાઈ નાખીશું, અને મિત્રો આમાં આપણે 2 નાની ચમચી જેટલું જીરું નાખીશું.
જીરું અને રાઈ જ્યારે ફૂટી જાય ત્યારે આપણે એમાં બટેટા નાખી દઈશું. અને મિત્રો એક યાદ રાખજો અહીંયા વાત, મિત્રો જ્યારે તમે બટેટા નાખો ત્યારે તમારા બટેટા છે એ ભીના હોવા જેથી બટેટા છે એ ભીના હોવા જેથી એનો વઘાર સારો બેસે. તમે જોયું કેવી રીતે આપણો વઘાર બેઠો છે. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે હળવે હળવે આને નિરાતે પાકવા દઈશું. તમે જોઈ શકો છો એકદમ તાજી અને કૂણી કોબી છે. આપણે એનું શાક બનાવીશું અને મિત્રો એકદમ કડક હોય છે કારણ કે આપણે એકદમ તાજી અત્યારે જ ઉપાડી એના કારણે જે આનું શાક અને આનું સલાડ બને છે મિત્રો એનું કોઈ કમ્પેરિઝન કરવું ઓલમોસ્ટ ઇમ્પોસિબલ છે. તો આપણે અડધી કોબી અત્યારે વાપરીશું. સાંભળો યાર તમે અવાજ, કેટલો જોરદાર અવાજ આવે છે આનો. તો મિત્રો કોબીને છે આપણે આવી રીતે પહેલે 2 ભાગમાં વહેંચી દઈશું જેથી કરીને એને સમારવી ખૂબ જ સહેલી રહે. અને હવે છે આપણે આને આવી રીતે આમ પાતળી કાપીશું. જુઓ તમે આવી રીતે અમે ભાગ ફેરવતો રહેવાનું જેથી કરીને એને સમારવામાં ખૂબ જ સહેલી રહે. તો મિત્રો હવે આપણે કોબીને બી કાઢી લઈશું એક વાસણમાં. મિત્રો જે આપણી આ કોબી છે એની માથે બી હું થોડું પાણી નાખીશ જેથી કરીને એને આપણે જ્યારે આમાં નાખીએ શાકમાં ત્યારે એ બી પાકવામાં બી મદદ મળે અને આનો જે વઘાર છે એ બી સારો બેસે. મિત્રો જે આપણે બટેટા છે એને આપણે થોડી વાર હલાવ્યા રાખશું અને આપણે અંદાજિત એને 50% જેટલા પકવવાના છે. જ્યારે એટલા તમને એમ લાગે કે 50% જેટલા પાકી ગયા છે ત્યારે આપણે એમાં આપણી કોબી એડ કરી દઈશું. અને હવે બટેટાની કણીઓ છે એ પડવા માંડી છે, મને એવું દેખાય છે અને સારા એવા ફ્રાય બી થઈ ગયા છે. તો આપણે આપણી કોબી એડ કરી દઈશું. કોઈ પણ જાતનો મિત્રો સૂકો મસાલો આપણે જ્યાં સુધી શાક થોડું પાકી ન જાય ત્યાં સુધી કાંઈ પણ નહીં નાખીએ. બસ એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ અને પછી ફરી પાછું આને ધીમે ધીમે પાકવા દઈએ. મિત્રો જો તમારે કોબી બટેકાનું શાક ઇન્ટરેસ્ટિંગ બનાવવું હોય તો એમાં હંમેશા તમે થોડું ટમેટું નાખો જેથી એનો ટેસ્ટ છે એ સારો એવો આવે. થોડું ખાટું, થોડું મીઠું, થોડું તીખું એવું શાક બને. તો હું આટલું ટમેટું બી એમાં નાખી દઈશ. એક બાજુ મિત્રો આપણું શાક પાકી રહ્યું છે તો હું અત્યારે ટાઈમ છે વચમાં તો હું ટમેટાં સુધારી લઈશ અને એ આપણે થોડું શાક પાકી જાય તે પછી આપણે ટમેટાં બી નાખી દઈશું. મિત્રો જ્યારે તમે ટમેટું એડ કરો છો આ શાકમાં ત્યારે આનો ટેસ્ટ છે ખૂબ જ બદલાઈ જાય છે કારણ કે નોર્મલી શું હોય છે કે કોબી અને બટેકું એ તુરાસ અને થોડું મીઠાશનો ભાગ હોય છે, પણ જ્યારે તમે એમાં ટમેટું એડ કરો ત્યારે થોડો ખટાશનો એલિમેન્ટ છે એ એડ થાય છે અને તેના કારણે આ શાક છે એને એક અલગ જ લેવલ મળે છે અને ખાવામાં બી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગે છે. તમે જો ટમેટું ન નાખતા હોય આ શાકમાં ક્યારેય તો ટ્રાય કરજો અને પછી મને જણાવજો કે તમને આનો ટેસ્ટ કેવો લાગ્યો. મિત્રો આપણી કોબી જ્યારે થોડી ગળી જાય એટલે કે ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે કે પારદર્શક થઈ જાય ત્યારે આપણે એમાં થોડું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. એટલે કે હવે શું થશે મિત્રો, અત્યાર સુધી આ બધું તેલમાં પાકતું હતું પણ હવે આપણે મીઠું નાખીશું એટલે એમાંથી પાણી છૂટું પડશે અને એ પાણીની મદદથી આપણે શાકને હવે પકવીશું. સ્વાદ પ્રમાણે મીઠું. અત્યારે હજી બીજો હું સૂકો મસાલો કોઈ બી નહીં નાખું, થોડી વાર પછી આપણે બીજા મસાલા બધા નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. મિત્રો મીઠું નાખ્યા બાદ થોડી વાર આપણે શાકને પકાવ્યું અને હવે મસાલા નાખવાનો ટાઈમ આવી ગયો છે. તો હું સૌપ્રથમ 1 ચપટી જેટલી હળદર નાખીશ અને સારું મિક્સ કરી લઈએ આપણે શાકને જેથી એનો કલર એમાં આવી જાય. અડધી મિનિટ માટે આપણે શાકને પકાવીશું અને જેવી અડધી મિનિટ થઈ જાય મિત્રો એવી આપણે તરત જ લાલ મરચું નાખી દઈશું. લાલ મરચું તમારે જરૂરિયાત પ્રમાણે નાખી શકો છો અને તમારે જો લીલું મરચું વાપરવું હોય તો એ બી આમાં સારું લાગશે, એ બી તમે નાખી શકો છો. અને ફરી પાછું આને મિક્સ કરી લઈએ. અને મિત્રો જેવું જ આપણે આ મસાલા ચટણી પાકવા માંડે આપણી અને હળદર પાકવા માંડે એવું ટમેટું નાખી દઈશું.
અને ફરી પાછું આને મિક્સ કરી લઈશું. હવે થોડી વાર માટે હજી આપણે આને પાકવા દઈશું, જેથી કરીને મસાલા અને ટમેટું એ બંને પાકી જાય. તો મિત્રો તમે જોઈ શકો છો હવે આપણું શાક છે એ પાકી ગયું છે અને ટમેટું બી એકદમ ગળી ગયું છે. તો મિત્રો આપણે શાકને ઉતારી લેશું. મિત્રો તમે જ્યારે માટીના વાસણમાં રસોઈ કરો ત્યારે તમને ટિપ્સ આપી દઈશ, જ્યારે કે માટીના વાસણમાં જ્યારે રસોઈ તમારી પતી જાય ત્યારે તરત જ એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેવું. નહીંતર શું થશે કે માટીનું વાસણ ખૂબ જ ગરમ હોય, જેના કારણે આમાં તમામ રહેલો રસો અને ભેજ એટલે કે મોઇશ્ચર એ બળી જશે. તો એ તમારે અટકાવવા માટે થઈને અને તરત જ બીજા વાસણમાં કાઢી લેવું. તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ સ્વાદિષ્ટ દેખાતું ખૂબ જ ઓછા મસાલા અને તેલથી બનેલું કોબી બટેકાનું શાક તૈયાર છે. તો મિત્રો હવે સમય થઈ ગયો છે આપણી થાળી સજાવવાનો. સૌપ્રથમ આપણે રાખીશું રોટલી અને સાથે લીલી ડુંગળી અને આપણું કોબી બટેકાનું શાક. આપણે ઉપર થોડા ધાણા ભાજી નાખીને આને સજાવીશું. તો મિત્રો જેમ કે તમે જોઈ શકો છો આપણી એકદમ દેશી કાઠિયાવાડી સ્ટાઇલમાં બનેલી થાળી, આપણું ગુજરાતી પ્યોર દેશી ભોજન તૈયાર છે. તો હું મિત્રો આનો આનંદ માણું છું અને હું આશા કરું છું, મારા મોઢામાં અત્યારથી જ પાણી આવી રહ્યું છે, આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પ્લીઝ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ફરી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ. હું મારી રસોઈનો આનંદ માણું છું. આવજો. બાય.